નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રવિ જોશી સ્ટેટિસ્ટિક્સ ગુરુ ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે આંકડાશાસ્ત્ર ભાગ 2 ની અંદર ચેપ્ટર નંબર 5 વિકલનની અંદર આગળ વધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે વિકલનના કાર્ય નિયમો આધારિત આપણે વિકલિત મેળવ્યું, જેમાં આપણે ગુણાકાર માટેનો જે કાર્ય નિયમ છે એના રિલેટેડ આપણે 2-3 દાખલા પણ ગણ્યા. આજે આપણે સ્વાધ્યાય 5 સેક્શન ડી અને દાખલા નંબર 7 બરાબર છે. રકમ તમારી સામે જોઈ શકો છો તમે. તો એમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે y બરાબર ax b છેદમાં bx a આવું આપેલું છે. ઓકે, કૌંસમાં લખેલું છે a અને b છે અચળ સંખ્યા છે, એટલે કે આ બંને અચળ સંખ્યા છે. બરાબર. તો હવે આપણે જોઈએ 4 કાર્ય નિયમો છે, એમાંથી આપણે કયા કાર્ય નિયમનો ઉપયોગ કરવાનો છે. બરાબર. ગુણાકારના કાર્ય નિયમો કે ભાગાકારના કાર્ય નિયમો કે સરવાળાના બાકીનો કાર્ય નિયમો કે સાંકળના નિયમો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો બે બહુપદી જે છે એ અંશ છેદ સ્વરૂપમાં છે, એટલે કે એ ભાગાકારના સંબંધથી જોડાયેલી છે. અંશમાં પણ એક બહુપદી છે અને છેદમાં પણ એક બહુપદી છે. ઇટ મીન્સ કે એ ભાગાકારના સંબંધથી જોડાયેલી છે. તો અહીંયા આપણે સમજી શકાય છે વિદ્યાર્થી મિત્રો કે અહીંયા આપણે ભાગાકારના કાર્ય નિયમનો ઉપયોગ કરવાનો થાય. તો કેવી રીતના આપણે આનો ઉપયોગ કરશું? તો એકદમ ઈઝી છે, ધ્યાન આપો. ચાલો, ધારો કે u બરાબર, ચાલો અંશની અંદર જે બહુપદી આપી છે એને આપણે કહી દઈશું u. બરાબર. તો આનો આપણે વિકલિત મેળવી લઈએ પહેલા, જેને આપણે કહીશું du/dx. ફરી પાછું યાદ કરાવી દઉં, આપણી બહુપદીનું નામ શું રાખ્યું છે? તો કે u. તો એ અંશમાં આવશે. આની અંદર ચલ કયું છે? તો કે x. તો એ છેદમાં આવશે. x ના સાપેક્ષમાં u નું વિકલિત. ચલો, ax નું વિકલિત થશે a. b છે તો અચળ સંખ્યા છે અને અચળ સંખ્યાનું વિકલિત હંમેશા 0. આ તમને યાદ આવી ગયું છે. ax નું વિકલિત a થાય. ઉદાહરણ આપો તમને 2x નું વિકલિત તો કે 2, 7x નું વિકલિત તો કે 7, 15x નું વિકલિત તો કે 15. તો એ જ રીતના આપણને ax આપેલું છે તો એનું વિકલિત a થાય. આનું વિકલિત મળી ગયું. આગળ જોઈએ. હવે આપણે લઈએ v બરાબર bx a, એટલે કે છેદની અંદર જે બહુપદી છે એને આપણે કહી દઈશું v. જોઈએ તો આનો આપણે વિકલિત મેળવીએ તો એને કહીશું dv/dx. ક્લિયર છે? ચાલો, અહીંયા આપણે x નું વિકલિત a થયું તો bx નું વિકલિત b. ઈઝી છે એકદમ. a છે તો અચળ સંખ્યા છે, લખેલું છે. અચળ સંખ્યાનું વિકલિત હંમેશા 0. તો એ આપણે લખવાની જરૂર નથી. હવે આપણને વિદ્યાર્થી મિત્રો ભાગાકારના કાર્ય નિયમમાં જે સૂત્ર આવે છે એ આપણને આવડવું જોઈએ, તો જ આપણે આ દાખલો સરળતાથી કરી શકીએ. તો હવે આપણને ખબર હોવી જોઈએ. ચલો, dy/dx. વિદ્યાર્થી મિત્રો, આપણી બહુપદી જે છે એ y છે. આપણે તો એનું વિકલિત મેળવવાનું છે. તો હવે આપણે એનું વિકલિત મેળવીએ, જેને કહીશું આપણે dy/dx. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને સૂત્ર ખાસ આવડવું જોઈએ. v du/dx minus u dv/dx છેદમાં v સ્ક્વેર. ભૂલાય નહીં, ઘણા વિદ્યાર્થીઓ છેદમાં v સ્ક્વેર કરતા ભૂલી જાય છે. વિદ્યાર્થી મિત્રો, બાદબાકીમાં ક્રમનો નિયમ હોતો નથી, એટલે આ v વાળું જે છે એ જ પહેલા આવવું જોઈએ અને u વાળું જે છે એ જ પછી આવવું જોઈએ અને વચ્ચે માઈનસ આવવું જોઈએ. છેદમાં v સ્ક્વેર આ ભૂલાય નહીં. હવે આપણે આ કિંમત મૂકીએ વિદ્યાર્થી મિત્રો. તો v બરાબર છે bx a into du/dx. તો du/dx ની કિંમત કેટલી છે? તો કે a minus u. તો u બરાબર શું છે? તો કે ax b ગુણ્યા dv/dx. તો dv/dx ની કિંમત કેટલી છે? તો કે b. તો અહીંયા મૂકી દેશું b અને છેદમાં v સ્ક્વેર. તો v સ્ક્વેર એટલે કે v ની કિંમત જુઓ કેટલી છે? તો કે bx a. આ bx
bx a અને સ્ક્વેર છે એટલે આને કરી નાખશું સ્ક્વેર. ચલો આટલું ક્લિયર. હવે આપણે આગળ સાદું કરીએ. તો આ બીનો પર આપણે ગુણાકાર કરવાનો છે. તો કૌંસમાં આપણે ગુણાકાર કરશું ax ગુણ્યા a એટલે આપણે એને લખશું abx બરાબર વત્તા a ગુણ્યા a એટલે કે a સ્ક્વેર. ચલો આનું થઈ ગયું. આ વચ્ચે માઈનસ છે ભૂલાય નહીં. હવે આનો ax ગુણ્યા b તો ફરી પાછું એને લખશું abx. વિદ્યાર્થી મિત્રો મૂળાક્ષરોનો ક્રમ આપણે બને ત્યાં સુધી જાળવી રાખો. એટલે મેં abx એ લખેલું છે અને bax લખો તો પણ ચાલશે. વત્તા b ગુણ્યા b એટલે કે b સ્ક્વેર બરાબર છેદમાં bx a કૌંસમાં છે વર્ગ સ્ક્વેર કરશું. ચલો હવે આપણે કૌંસ તોડવાનું છે અંશમાં. તો abx a સ્ક્વેર માઈનસ abx. વિદ્યાર્થી મિત્રો માઈનસ થી કૌંસ ખુલે છે તો અંદર નિશાની ફરી જાય તો અહીંયા આપણે લખવું પડશે માઈનસ b સ્ક્વેર છેદમાં bx a હોલ સ્ક્વેર. હવે આગળ વધીએ. આ abx છે પ્લસ છે આ abx છે માઈનસ છે એટલે થઈ જશે કેન્સલ. તો ઉપર વધે છે a સ્ક્વેર માઈનસ b સ્ક્વેર અને છેદમાં વધે છે bx a હોલ સ્ક્વેર. વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણા દાખલાનો જવાબ આવી ગયો છે. તમારે અહીંયા જે અવયવો પાડવા હોય તો પણ પાડી શકો, ન પાડવા હોય તો પણ ચાલશે. તો આ આપણા દાખલાનો જવાબ છે a સ્ક્વેર માઈનસ b સ્ક્વેર છેદમાં bx a હોલ સ્ક્વેર. અને તફાવત રીતે અવયવ પડે છે a પ્લસ b એ માઈનસ b પણ પાડવાની કોઈ જરૂર નથી કારણ કે અવયવ પાડ્યા પછી પણ કંઈ છેદ ઉડતા ન હોય તો અવયવ પાડવાની કોઈ જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો આપણા દાખલાનો જવાબ છે. અહીંયા આપણે ભાગાકારના કાર્યનો ઉપયોગ કરી અને વિકલિત મેળવ્યું બરાબર છે. જોઈએ છે આપણે દાખલો. ચલો વિદ્યાર્થી મિત્રો બોર્ડ ઉપર એક બીજી રકમ છે સ્વાધ્યાય 5 ની અંદર સેક્શન ડી અને દાખલા નંબર 8. વિદ્યાર્થી મિત્રો દાખલો બહુ જ સમજવા જેવો છે. એનું કારણ એ છે કે 8મા નંબરનો જે દાખલો છે એમાં આપણને કોઈ એક બહુપદી આપેલી નથી. તો મેં તમને પહેલા જ કહેલું હતું કે વિકલિત મેળવવા માટે સૌપ્રથમ આપણી પાસે એક બહુપદી હોવી જોઈએ. તો અહીંયા બહુપદી નથી કારણ કે આપણે આનું હજી સાદું આપવાનું છે. આપણે આનું સાદું આપશું એટલે આપણને એક પ્રોપર બહુપદી મળી જશે બરાબર છે. તો શરૂઆત કરીએ આમાં. y બરાબર આ 1 ને એમ રાખશું. આ ઉપર અંશમાં 1 ને એમ રાખશું. સૌપ્રથમ આપણે છેદમાં સાદું આપીએ તો એમાં તમે જોઈ શકો છો 1 વત્તા 1 ના છેદમાં x એટલે આપણે લસા લઈ અને ક્રોસ ગુણાકાર તમે કરો એટલે x x વત્તા 1 છેદમાં x આવી રીતના સાદું આપી શકાય છે. વિદ્યાર્થી મિત્રો આ બેઝિક મેથેમેટિક્સ છે. આ તો તમને આવડવું જોઈએ કે 1 વત્તા 1 ના છેદમાં x છે તો x x વત્તા 1 છેદમાં x. ઘણા વિદ્યાર્થીઓ આ છેદમાં x મૂકતા ભૂલી જાય છે બરાબર. આગળ વધીએ. y બરાબર 1 ને એમ રાખશું. હવે વિદ્યાર્થી મિત્રો તમને નિયમની ખબર જ હશે કે છેદનો છેદ અંશમાં જાય તો અંશમાં આ x ને ઉપર જવાનું એટલે x અને છેદમાં x પ્લસ 1. ક્લિયર? અંશનો છેદ છેદમાં છે, છેદનો છેદ અંશમાં છે. હજી આપણને એક બહુપદી મળેલી નથી. હજી આપણે આમાં આગળ સાદું આપવાનું છે. y બરાબર ફરી પાછું ક્રોસ ગુણાકાર કરો તો x પ્લસ 1 ગુણ્યા 1 એટલે કે x પ્લસ 1 બરાબર. આને તમે x સાથે ગુણો તો એક પદ આવે વત્તા x અને છેદમાં x પ્લસ 1. હજી ઉપર અંશમાં સાદું આપી શકાય છે. y બરાબર x અને x 2x પ્લસ 1 છેદમાં
x પ્લસ 1. હવે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો આપણને બે બહુપદી મળી ગઈ છે, પરંતુ એ બહુપદી જે છે એ અંશ છેદમાં છે, એટલે કે એ બંને વચ્ચે ભાગાકારનો સંબંધ રહેલો છે. તો હવે આપણે આનું વિકલિત મેળવવું હોય તો વિકલનના ભાગાકારના કાર્ય નિયમનો ઉપયોગ કરવો પડે, કારણ કે અંશ છેદ સ્વરૂપ છે એટલે કે ભાગાકારના સ્વરૂપમાં ગણાય. તો અહીંયા આપણે વિકલનના ભાગાકારના કાર્ય નિયમનો ઉપયોગ કરવાનો છે. તો શરૂઆત કરીએ. તો અંશમાં જે છે ધારો કે u બરાબર આપણે લઈ લઈએ 2x 1. હવે આપણે આનું વિકલિત મેળવવાનું છે, તો એને કહેશો આપણે du/dx. આપણી બહુપદીનું નામ u છે, તો જે નામ હોય અંશમાં અને બહુપદીની અંદર જે ચલ આપેલો હોય એ હંમેશા છેદમાં. x ના સાપેક્ષમાં u નું વિકલિત. ચલો 2x નું વિકલિત કેટલું થશે? હવે તો ફટાફટ આવડી જવું જોઈએ. 2 થાય. અચળ સંખ્યાનું વિકલિત કેટલું થાય? તો 0. તો એ આપણે લખતા નથી. ચાલો આગળ વધીએ. v બરાબર છેદમાં છે x 1, તો એને આપણે લઈ લઈએ v બરાબર x 1. તો હવે આપણે આનું વિકલિત મેળવીએ, તો એને કહેશું dv/dx, એટલે કે x ના સાપેક્ષમાં v નું વિકલિત. ચલો x નું વિકલિત કેટલું થશે? તો કે 1 આગળ કાંઈ હોય તો x સહગુણક હોય, તો 1x નું વિકલિત x. અહીંયા કેમ 2x નું વિકલિત 2 થયું? તો 1x નું વિકલિત 1. અચળ સંખ્યાનું વિકલિત હંમેશા 0. તો એ આપણે લખતા નથી. ક્લિયર છે? હવે આગળ વધીએ. ચલો આપણે તો વિકલિત જોઈ છે આ y નું, તો એનો સંકેત થશે dy/dx, એટલે કે x ના સાપેક્ષમાં y નું વિકલિત. તો ભાગાકારના કાર્ય નિયમમાં જે સૂત્ર આવે છે એ આપણને આવડવું જોઈએ, તો જ આપણે દાખલા આગળ વધી શકશું. તો એ સૂત્ર અનુસાર v du/dx u dv/dx છેદમાં v². આ બોલાય નહીં, મતલબ દાખલો ખોટો. બરાબર છે? હવે તમને આવડી ગયું છે. આગળ વધીએ. ચલો v, તો v બરાબર આપણે લીધું છે x 1 du/dx. તો du/dx ની કિંમત આવી છે 2, તો અહીંયા લખશું આપણે 2 માઈનસ u, તો u બરાબર આપણે લીધું છે 2x 1 dv/dx. તો જો dv/dx બરાબર કેટલા છે? તો કે 1. ક્લિયર? છેદમાં v². તો જુઓ v બરાબર છે x 1 અને સ્ક્વેર આપેલો છે, અને હોલ સ્ક્વેર ભૂલાય નહીં. વિદ્યાર્થી મિત્રો આપણે આ સૂત્રની અંદર એકદમ ઈઝીલી કિંમત મૂકી દીધી છે. આપણે આ બધી કિંમત જે છે એ મેળવી લીધી હતી. હવે આપણે ઈઝીલી એને મૂકી દીધી છે. હવે આપણે આગળ સાદું આપીએ. તો હવે તમને બધાને આવડતું હશે. 2 સાદાનો ગુણાકાર થાય પણ કૌંસમાં કરશું. 2 × x એટલે 2x વત્તા 2 × 2 વચ્ચે માઈનસ છે, આ માઈનસ. હવે આ બે નો ગુણાકાર કરો તો 2x 1 ને x સાથે ગુણો એટલે એની કિંમત આવશે 2x 1 છેદમાં x 1 હોલ સ્ક્વેર. કેટલું ઈઝી છે તમે જોઈ શકો છો. હવે આપણે કૌંસ કરવાનો છે, તો 2x 2 -2x -1, કારણ કે માઈનસ થી કૌંસ ઉમેરો તો અંદર નિશાની ફરી જાય, પ્લસ ના થઈ જાય માઈનસ. છેદમાં આવશે x 1 હોલ સ્ક્વેર. ક્લિયર? ઓકે, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. હવે તો મને એવું લાગે છે કે તમે આગળ ઘરમાં પણ મંડાશો. તો અહીંયા આવશે +a, ફરી પાછું +2 ને -1 છે. મોટા પદની નિશાની આવે, બેમાંથી એક જાય તો 1 અને છેદમાં આવશે x 1 હોલ સ્ક્વેર.
વિકલનના ભાગાકારના કાર્યનો આધારિત બે દાખલા ગણ્યા છે. વિદ્યાર્થી મિત્રો આ દાખલા તમે ફરી પાછા તમારી રીતે મોઢે ગણજો. 100% તમને દાખલા જે છે એ આવડી જશે. આના જેવા દાખલા ઉદાહરણમાં પણ આપેલા હશે તો એ પણ તમે ગણી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડિયો લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. ફરી પાછા નવા વિડિયો લેક્ચરની અંદર નવા જોશ અને નવા ઉમંગ સાથે ફરી પાછા મળશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને અસ્તુ.